છતાં તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત. નમસ્કાર દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે મહિમા ત્રિવેદી. તો આજે આપણે વાત કરવાના છે કે ખાંસી થાય તો તેમાં કેવી સારવાર કરી શકાય અથવા તો ખાંસી થવાના કારણો શું છે. સામાન્ય રીતે ગળામાં, ફેફસામાં કે પછી શ્વાસ નળીમાં જો કોઈ ઇન્ફેક્શન હોય તો ખાંસી થતી હોય છે અને જો ખાંસીની યોગ્ય સમયે યોગ્ય સારવાર કરવામાં ન આવે તો તે આગળ જતા દમ કે અસ્થમા જેવા રોગોનું પણ કારણ બની શકે છે. તો આ માટે સચોટ માર્ગદર્શન પૂરું પાડવા માટે આપણી સાથે ગુજરાતની સૌપ્રથમ મલ્ટી સ્પેશિયાલિસ્ટના ચીફ ફિઝિશિયન ડોક્ટર વૈદ્ય રાજેશ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. રાજેશભાઈ, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. જી, તો રાજેશભાઈ, સામાન્ય રીતે ખાંસી કોઈ ઇન્ફેક્શન થી થતી હોય છે અથવા તો કોઈ ખાંસી એકલું રોગ પણ હોઈ શકે છે. ઘણીવાર ટીબીમાં ખાંસી હોય છે, ક્ષય જેવા રોગમાં તો અસ્થમામાં પણ ખાંસી હોય છે. તો જે ખાંસી થવાના મુખ્ય કારણો છે તે કયા કયા છે? હા, ખાંસી શબ્દ જે છે ને એને આયુર્વેદમાં કાશ તરીકે ઉલ્લેખ કરેલો છે. એ અનેક રોગોનું એક લક્ષણ હોય, તે જે કીધું એ પ્રમાણે કે ટીબી નું લક્ષણ હોઈ શકે, શ્વાસ એટલે જેને આપણે સાદી ભાષામાં લોક ભાષામાં દમ તરીકે ઓળખવામાં આવે, તો એ દમ છે એમાં પણ એ ખાંસીનું, એને એલોપેથીની કે મેડિકલની ભાષામાં એને અસ્થમા અથવા બ્રોન્કિયલ અસ્થમા તરીકે ઓળખવામાં આવે, એમાં પણ ખાંસી હોઈ શકે. ખાંસી સ્વતંત્ર રોગ તરીકે હોઈ શકે. ફેફસામાં ચાંદુ પડે એ નામનો એક રોગ થતો હોય છે, તો એ ચાંદુ પડતું હોય તો એમાં પણ હોઈ શકે છે. તો આવા અનેક રોગોના લક્ષણ સ્વરૂપે હોય. એ કેવા પ્રકારની ખાંસી છે, એની સાથે સાથે એના એસોસિએટ સિમ્ટમ બીજા શું છે, એ એની ઉપરથી એની ટ્રીટમેન્ટ ને બધું નક્કી થતું હોય. ઇન્ફેક્શનને કારણે થાય. અત્યારે આપણે જોઈએ છે કે વાયરલ ઇન્ફેક્શન ચારે બાજુ આખી દુનિયાને ભરડામાં લીધું છે. તો વાયરલ કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શનને કારણે પણ ખાંસી થઈ શકે છે. તો કયું કારણ છે એનાલિસિસ કરવામાં આવે અને પછી આગળ એની ટ્રીટમેન્ટ ને બધું શક્ય બની શકે. ખાંસીને કાશ કહેવામાં આવે છે. જી જી રાજેશભાઈ, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. હેલો, નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? જયશ્રીબેન મુકેશભાઈ રસાણિયા. જી, ક્યાંથી વાત કરી રહ્યા છો જયશ્રીબેન? અમે સુરત થી. જી જયશ્રીબેન, જણાવો આપનો પ્રશ્ન. આવે છે. જી જી, ખાંસીને લગતો આપનો પ્રશ્ન જણાવશો? ખાંસી થાય એનું શું કારણ હોય? જી, ડોક્ટરે હમણાં જ જણાવ્યું કે ખાંસી થવાના કારણો કયા કયા હોય છે, પણ શું આપને ખાંસીની બીમારી છે, તકલીફ છે ખાંસીને લગતી કોઈ? ના, તમારા બાને હતી ને ઘરમાં એટલે. હા, એટલે બે વસ્તુ છે. તમારે સામાન્ય રીતે ખાલી જાણકારી મેળવવી છે કે તમારે કોઈ પ્રશ્ન પૂછવો છે એમ? એટલે જાણકારી એટલે એમ કે ખાંસી થાય સારું હમણાં કે નહીં. કેટલા સમયથી ખાંસી છે? 2-3 દિવસથી. 2-3 દિવસથી છે. અને ગળામાં દુખાવો કે એવું કઈ થાય છે? ના, કઈ જ નહીં, કઈ ના. ક્યારેક મને બી થાય છે. આમ ઉધરસ આવી જાય. સૂકી છે કે કફવાળી ખાંસી છે? કઈ નહીં, આમાં થૂક આવે થોડું ઘણું. બરાબર છે. જો 2 દિવસથી થયેલી હોય તો ખાલી એકલી હળદર હોય તો પણ તમે ઇલાયચી અથવા તો તજ પડી હોય ઘરમાં તો એનો પણ ભૂકો કરીને ચાટી શકો. જો દવા લેવી હોય તો એક ચંદ્રામૃત રસ આ નામની ગોળી આવે છે, ત્યાં 2 ગોળી સવાર સાંજ ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની. ઠંડુ પાણી. હા, ચંદ્રામૃત રસ આ નામની ગોળી 2 ગોળી સવાર સાંજ ભૂકો કરી મધ સાથે ચાટી જવાની. ક્યાં મળે? હા, એ આયુર્વેદિક સ્ટોર માંથી મળે. અમારા ત્યાં પણ તમે કુરિયર દ્વારા દવા મંગાવી શકશો. જી જી, આભાર આપનો ફેમિલી ડોક્ટરમાં જોડાવા બદલ. જી ડોક્ટર, તો હવે આપણે વાત કરીશું કે તમે આપે જણાવ્યું અનુસાર કે ખાંસીના પ્રકાર હોય છે કે સૂકી ખાંસી અને કફવાળી ખાંસી. તો માણસને કઈ રીતે ખ્યાલ આવે છે કે તેમને સૂકી ખાંસી છે કે કફવાળી? ક્યારેક એવું થતું હોય છે કે કફ ભરાઈ જતો હોય છે ત્યારે બીજા કે ત્રીજા દિવસે ખાંસી સૂકી આવવા લાગતી હોય છે, તો તેના કારણો કયા છે તે પહેલા આપણે એક દર્શક મિત્રનો ફોન લઈ લઈશું. હેલો. હેલો. નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? જી, ક્યાંથી વાત કરી રહ્યા છો? જી, જણાવો. જી મેમ, આપનો પ્રશ્ન જણાવશો અને આપના ટીવી નો અવાજ બંધ કરી દો. ટીવી નો અવાજ બંધ કરજો. જી, જણાવો આપનો પ્રશ્ન. આપણે સવાસની ખાંસી છે, દમની ખાંસી. કેટલા સમયથી છે? એમાં 2-2.5 વર્ષથી. 2-2.5 વર્ષની. ઉંમર કેટલી છે દર્દીની? 50 વર્ષ. 50 વર્ષ છે. અને દમ છે એટલે અસ્થમાનું નિદાન થયેલું છે? હા, દવા હા, દમનું નિદાન થયું છે. દવા ચાલુ છે. ઓકે. અને પંપ લેવા પડે છે કે ખાલી ગોળીઓથી કાબુમાં રહે છે? ગોળીઓ પીવે છે અત્યારે તો.
બરાબર. ક્યારે પણ પંપ લીધા છે એમને? હા લીધા, પંપ લીધા છે. ઓકે. અને કેવું દરરોજે દરરોજ ખાંસી ચડે? આખી રાત હોય, વહેલી સવારે હોય, અઠવાડિયામાં 1-2 વખત? 24 કલાક ખાંસી રહે છે. 24 કલાક ખાંસી રહે છે. હેલો. હા બોલો. હા, તમે અહીંયા ધ્યાન આપો અને હા ફોન તમારું નજીક રાખજો એટલે અવાજ સારી રીતે આવી શકે. બોલો. હા, એટલે એમને જો દમ છે એ મટ્યો નથી, દવા લેવા છતાં પણ હજી થોડો કાબુમાં છે, તો તમને આયુર્વેદ સારવારની જરૂર છે. એલોપેથીની સારવાર તમે જીવનભર 2-2.5 વર્ષ લીધી છે, હજી 12 વર્ષ લો, 22 વર્ષ લો, રોગ મટી ન શકે. આયુર્વેદમાં હજી મટાડવાની શક્યતાઓ છે, તો તમારે ચિકિત્સા પદ્ધતિ બદલવાની જરૂર છે. આયુર્વેદની ચિકિત્સા કરાવશો તો કાયમ માટે એ રોગમાંથી બહાર નીકળી શકાય. મારા 25 વર્ષના ચિકિત્સાના વ્યવસાયમાં મેં લગભગ 800 થી વધારે દર્દીઓને દમની દવાઓમાંથી અને પંપમાંથી છોડાવ્યા છે, અને આયુર્વેદ દવાઓ પણ છૂટી ગઈ હોય અને સંપૂર્ણ રીતે તંદુરસ્ત જીવન જીવી શકતા હોય. બરાબર છે? હા, એમને દરરોજે દરરોજ ખાંસી આવે છે, એવું તકલીફ છે, અને શ્વાસ ચડે છે. અને ચાલવાની કેપેસિટી કેટલી છે એમની? નહીં ચાલી, થોડુંક ચાલે તો શ્વાસ ચડી જાય છે. તો ચોક્કસ તમે રૂબરૂ એપોઇન્ટમેન્ટ લઈને મળવા આવવાનું છે. રોગ ગંભીર અવસ્થામાં પહોંચેલો છે, એટલે ખાલી ગોળીઓથી કે એનાથી કાબુમાં રહેશે મટશે નહીં. આયુર્વેદ દવા તમને મટાડશે. હું ઔષધો સૂચવું છું, તમે નોંધ કરી લો. અને શક્ય બને તો નીચે છે ને નિસર્ગ આયુર્વેદ નું નામ આવે છે ને, ત્યાં અમારો હોસ્પિટલનો નંબર આવે છે, ત્યાં નીચે તમારું ટીવી ઉપર જોતા હશો, નીચે નિસર્ગ આયુર્વેદ કરીને નામ આવશે. બરાબર છે? અને ત્યાં હોસ્પિટલનો એપોઇન્ટમેન્ટ લઈ અને ત્યાં તમારે બતાવવા માટે આવી શકો છો. હા, અને અત્યારે હું દવા સૂચવું છું, તમારો ફોન કપાય છે, તમે ટીવી ઉપર દવાના નામ સાંભળી લો. આપણે એમને 2 દવાઓના નામ સૂચવીએ છીએ. એક શ્વાસ કુઠાર રસ છે અને બીજી છે કફ કુઠાર રસ. એટલે અમને ખૂબ ખાંસી આવી રહી છે, એટલે કફ કુઠાર રસ અને શ્વાસ કુઠાર રસ બંનેમાંથી 2+2 4 ગોળી ભૂકો કરી અને મધ સાથે લેવાની, અને ખાસ કરીને દિવસમાં 2 વખત લેવાની છે. શક્ય બને તો ભારંગિયાદી ક્વાથ નામનો એક ભૂકો આવે, 2 ચમચી ભૂકો ઉકાળી ગાળી અને પીવાનો. તમામ ઠંડકવાળી વસ્તુઓ, ફ્રીજમાં રાખેલી બધી વસ્તુઓ અને ગળપણ એ 6 થી 10 મહિના માટે છોડી દેવી જોઈએ. જી જી, આપણી સાથે વધુ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. હેલો, મારું નામ જી નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. જી, ક્યાંથી વાત કરી રહ્યા છો મનીષાબેન? હેલો. જી મનીષાબેન, ક્યાંથી વાત કરી રહ્યા છો? અમદાવાદથી. જી. મારી ઉંમર 44 વર્ષની છે. મને ઉધરસ કદી કશું નથી થતું, પણ શ્વાસની તકલીફ છે. હું ચાલુ ને દાદરા ચડું ને મને શ્વાસ ચડે છે. ઓકે. અને 44 વર્ષ છે. કેટલા બીજું સમયથી? કશું નથી મન થતું. ઓકે. પણ શ્વાસ બહુ ચડે. હા, ઉધરસ નથી આવતી, ફક્ત શ્વાસ ચડે. ના, હા ઉધરસ નહીં. ઓકે. ક્યારે પણ કફ નીકળે કે એવું બધું થાય? ના, કશું નહીં. તમે સુઈ જાવ ત્યારે અથવા તો બેઠા હો ત્યારે શ્વાસ ચડે? શ્વાસ ચડે. નહીં, બેઠા હોય ત્યારે અથવા તો સુતા હો ત્યારે શ્વાસ ચડે? ના, થોડું ચાલે ને એટલે શ્વાસ ચડે, બાકી ઉધરસ નહીં, કશું નહીં. ના, એ તો સમજી ગયો. મારો પ્રશ્ન સમજો તમે, ફરીથી ધ્યાન રાખો. તમને જયારે સુતા હોય ત્યારે કે કામ ન કરો ત્યારે, બેઠા હો ત્યારે શ્વાસ ચડે કે ન ચડે? ના, ઝડપીથી કામ કરું તો. ઓકે. તમારા રિપોર્ટ થયા છે? કોઈ હૃદયની તપાસ થઈ છે તમારે? હા. શું થયું છે? પંપ લઉં છું. પંપ લેવા પડે છે? હા. ઓકે. એક જ વાર. હૃદયની તમને નબળાઈ હોય કે હૃદયની કોઈ પમ્પિંગની ક્ષમતા ઓછી થઈ ગઈ હોય એવું કોઈ નિદાન થયું છે તમારું? ના, નહીં થયું. ઓકે. હૃદયને લગતું કોઈ તકલીફ નથી એવું તમારા નિદાનમાં આવ્યું છે? ના ના. ઓકે, સારું. તો તમને ફેફસાને લગતી તકલીફ છે, તો પંપ લેવાથી તમને સારું લાગે છે. હું 2 ઔષધો સૂચવું છું. શક્ય બને તો અમારા ત્યાં આયુર્વેદિક ડોક્ટર્સની વૈદ્યોની ટીમ છે, ત્યાં તમે વાતચીત કરો. હા બોલો. મટી શકે ખરું મૂળમાંથી? ચોક્કસ મટી શકે. આયુર્વેદ જ મટાડી શકે. બીજા મેડિકલ સાયન્સની ક્ષમતા નથી કે એ રોગને મટાડી શકે. બરાબર છે? પણ તમારે 6 થી 10 મહિના કે 8 મહિના સુધી સારવાર લેવાની તૈયારી હોવી જોઈએ. એવું છે? હા, બાકી તો વર્ષો સુધી દમના દર્દીઓ હેરાન થતા હોય છે. ખાલી પંપ થી કાબુમાં રહે, કંટ્રોલ થાય, ક્યોર ના થાય. આયુર્વેદ ફક્ત ક્યોર કરી શકે. મને ઉધરસ નથી આવતી, કશું નહીં, ખાલી ચાલુ ને તો જ થાય. દાદરા ચડું ત્યારે. સમજી ગયો. પણ તમારે ઉધરસ ન આવતી હોય પણ પીડા તો છે ને. તમે ચાલવું હોય, દોડવું હોય, ઝડપથી જવું છે, એવી કોઈ વસ્તુની સ્મેલ આવી તમને, બરાબર છે, કોઈ પ્રદૂષણ વાળા વાતાવરણમાં જાવ તો પણ તમને તકલીફ થઈ. હા, એટલા માટે કહું છું કે રોગમાંથી બહાર નીકળી જાવ તો જિંદગી સારી રીતે જીવી શકાય. હા, એટલે અમારા ત્યાં આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ છે. કદાચ ન આવી શકાય તો એમની સાથે કન્સલ્ટિંગ કરાવી અને તમે ફોન દ્વારા કુરિયરથી દવા મંગાવી શકો છો. હું દવાના નામ નોંધાવું છું, નોંધ કરી લો તમે.
ફોન કપાય છે, તમે ટીવી પર સાંભળો. એક તાલીસાદી ચૂર્ણ આવે છે. તાલીસાદી ચૂર્ણ 100 ગ્રામ લેવાનું છે. એમાં શુદ્ધ ટંકણ 10 ગ્રામ નાખવાનું. આ મિશ્રણ જે તૈયાર થાય, 1 ચમચી પાવડર સવારે, 1 ચમચી પાવડર સાંજે મધ સાથે ચાટી જવાનું છે. નિયમિત રીતે લેવાનું છે. લગભગ 3 થી 4 મહિના સળંગ લેવું જોઈએ. જરૂર પડે તો કન્સલ્ટિંગ કરાવી અમારા ત્યાંથી દવા લઈ શકાય. જી, આપણી સાથે વધુ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો, હેલો, નમસ્કાર. ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. આપનું નામ હા જણાવો. જી, મારું નામ દક્ષાબેન. જી, દક્ષાબેન ક્યાંથી વાત કરો છો? હું અમદાવાદ થી નારાયણપુરા. જી દક્ષાબેન, જણાવો આપનો પ્રશ્ન. હા દક્ષાબેન, જણાવો આપનો પ્રશ્ન. જણાવો. મને છે ને ખાંસી બહુ છે. કેટલા સમયથી? મને લગભગ ઘણા વર્ષોથી છે. હા, હા, અંદાજ 2 વર્ષ, 5 વર્ષ? 5-7 વર્ષથી છે ખાંસી, અને સૂકી ખાંસી આવે છે. બરાબર. એટલે સતત આવે છે કે કોઈ સિઝનમાં આવે છે? મને રાત્રે વધારે આવે છે. દરરોજ આવે? હા, રાત્રે. એટલે દરરોજ આવે છે? હા, દરરોજ લગભગ. Okay. અને મારું ગળું બહુ સુકાય, મોઢું બહુ સુકાય છે. ઓકે. ઉંમર કેટલી છે? મારી ઉંમર 72 વર્ષ. 72 વર્ષ છે. અને તમને કોઈ સિઝન બદલાય ત્યારે થાય કે સતત આખું વર્ષ ખાંસી? નહીં, કાયમ માટે રહે છે. અચ્છા, તો તમે અત્યારે દવા ચાલુ છે? મારે દવા તો હું ઘરગથ્થુ ઉપાય કરું છું બધા, નહીં, તો કઈ ફેર નથી પડતો. એલોપેથી ની કોઈ દવા કે એવું કઈ ચાલુ છે? પહેલા ચાલુ હતી, હમણાં કોઈ દવા ચાલુ નથી. બરાબર છે. તો તમે આયુર્વેદ સારવાર શરૂ કરાવી દો. આ કાયમ માટે આ રોગમાંથી બહાર નીકળી શકો છો. હું હા. તમને ઔષધની નોંધ કરાવું છું, એ નોંધ કરી લેશો. હા, ચલો રેકોર્ડિંગ કર. હા. જી, આપ ટીવી દર્શક મિત્રોને ખાસ કહીએ, આપણે ગઈ વખતે પણ કહ્યું હતું, દર વખતે આપણે કહીએ છીએ જી કે તમને આયુર્વેદ ઔષધોના નામ થોડા અઘરા હોય, બોલવામાં બહુ જ ઉચ્ચારણમાં અઘરું પડશે, લખવામાં તમને જોડણીમાં બધામાં ભૂલો પડી શકે. તો 2 વસ્તુ છે, નોટ અને પેન તૈયાર રાખો, લખી લો. ન ખ્યાલ આવે તો તમે ફોન ઉપર વાત કરો, તમારા કોઈ સંબંધીને કહો કે વિડીયો રેકોર્ડિંગ ટીવી ઉપર કરી લે. એટલે તમને શું હોય, વારંવાર 1-1.5 મિનિટનું રેકોર્ડિંગ કરી લીધું હોય તો સરળતાથી સાંભળી શકાય. આપણે એમને ઔષધ સૂચવીએ છીએ યષ્ટિ મધુ ઘનવટી. આ નામની ગોળી, એક ગોળી દિવસમાં 4 થી 5 વખત ચૂસવાની. 2-3 કલાક થાય એટલે ગોળી મોઢામાં રાખવાની અને 5 થી 7 મિનિટ પીપરમીન્ટની ગોળીની જેમ ચૂસ્યા કરવાની. એટલે સતત સારું રહેશે. ઊંઘી જાવ ત્યારે પણ 1 થી 2 ગોળી ચૂસીને એઠા મોઢે સુઈ જવાનું. છેલ્લે પાણી નહીં પીવાનું. એટલે એ જે યષ્ટિ મધુનો પાવડરનો જે રસ છે ને, એ ગળા ઉપર રહેશે. એટલે તમને રાત્રે ખાંસી ન આવે. અને ચંદ્રામૃત રસની 2 ગોળી સવાર સાંજ ભૂકો કરી મધ સાથે ચાટી જવાની છે. જી ડોક્ટર, તો આપણે વાત કરતા હતા કે સૂકી ખાંસી અને કફ વાળી ખાંસીની, તો તેના કઈ રીતે આપણને ફરક જાણી શકાય છે? એ આયુર્વેદના છે ને, એમાં કાશ કહેવામાં આવેલું છે. એટલે એના ઉત્પત્તિ પણ જોઈએ અને એના 5 પ્રકારો કીધા છે. એટલે આયુર્વેદ છે ત્રિદોષવાદ ઉપર આધારિત છે. એટલે વાયુથી થતી ખાંસી, પિત્તથી થતી ખાંસી અને કફથી થતી ખાંસી. અને એ સિવાયના બીજા 2 પ્રકાર છે, ક્ષતજ કાશ અને ક્ષયજ કાશ. ક્ષતજ એટલે ફેફસામાં ચાંદુ પડે. કે ધારો કે એક મજૂર વર્ગની વ્યક્તિ છે ને, ખૂબ કામ કરે, એટલે તમે તમારા ફેફસાની કેપેસિટીથી વધારે કામ કરો, બરાબર છે. અથવા તો એવા કેટલાક કારણોસર કે વધારે પડતા એવા ઇન્ફેક્શન થવાના કારણે, બીજી કેટલીક દવાઓની આડઅસરને કારણે, કેમિકલ એક્સપોઝર થવામાં, કે કોઈક એવી જગ્યાએ તમારી ફેક્ટરી હોય ત્યાં તમે કામ કરતા હો ને એવું કેમિકલના ધુમાડો તમારા શરીરમાં આવતો હોય, તો આવા કારણોસર ફેફસામાં ચાંદુ પડી શકે છે. તો એમાં મુખ્ય વસ્તુ શું છે આ બધી ખાંસીમાં, કે લોહી જે પડે છે ને, એ ટીબીની ખાંસીમાં અને ફેફસામાં ચાંદુ પડ્યું હોય ત્યારે પડે. એટલે જ્યારે પણ લોહી પડતું હોય, લાંબા ગાળાની ખાંસી હોય, ત્યારે દર્દીએ ચેતવું જોઈએ અને નિષ્ણાત વૈદ્યની સારવાર કરાવી અને લાંબા સમય સુધી, ઓછામાં ઓછી 6 થી 8 મહિના ચાલી શકે અને કાયમ માટે એમાંથી બહાર નીકળી શકાય. બીજું કે તાવ આવતો હોય, ટીબીની ખાંસી હોય તો તાવ હોઈ શકે, ક્યારેક ગળફામાં લોહી આવી શકે છે, બરાબર છે. પણ સામાન્ય રીતે વાયુ પિત્ત કે કફથી થતી હોય તો એમાં બહુ તાવ ન જોવા મળે. સૂકી ખાંસીમાં કે કફવાળી ખાંસીમાં બહુ તાવ ના હોય. ટીબીને કારણે હોય તો તાવ હોઈ શકે, પડખામાં દુખાવો થતો હોય તો પણ એ ટીબીને કારણે હોઈ શકે. એટલે એક નિષ્ણાત વ્યક્તિ નક્કી કરી શકે કે ખાંસીનો શું તકલીફ છે અને એમાં ચિકિત્સા કઈ રીતે આયોજન કરવાનું છે. જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો, નમસ્કાર. ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? જગદીશભાઈ જીણાભાઈ સોલંકી. જી, ક્યાંથી વાત કરો છો? રાજકોટથી. જી, જણાવો આપનો પ્રશ્ન. સાહેબ, આ એલર્જી હોય. હા, બોલો. જી, જણાવશો. રાજકોટ થી જી, આપનો ટીવી નો અવાજ બંધ કરી દેશો. પહેલા ટીવી નો અવાજ બંધ કરી દો. હા, એક મિનિટ. હા, બોલું. આ એલર્જી હોય, હા, એલર્જી હોય, આ ખાંસી, સૂકી ખાંસી, હા, આમ કફ ભરી ગયો હોય, એની કઈ દવા? હા. કેટલા સમયથી છે? આપની ઉંમર કેટલી છે? હું ઘંટી આપું.
તમારે ઉંમર કેટલી છે? ઉંમર 50. 50 વર્ષ. અને કેટલા સમયથી સૂકી ખાંસી છે તમને? 20 વર્ષ થઈ છે. અચ્છા, 20 વર્ષ. તમારી 50 વર્ષની ઉંમર છે એટલે 30મા વર્ષથી તમને આ તકલીફ છે. અને એલર્જી ઉપડે એટલે આ લોટ કેવું ઉડે ને ગળી એવું. હા, તમે લોટની ઘંટીમાં કામ કરો છો? જી. હા. બરાબર છે. અને તમને 20 વર્ષ કોઈ દવા લો છો અત્યારે? દવા લઈ લે તો એલર્જી ઉપડે ને. હા, એટલે એલર્જીની કોઈ એક ગોળી કે સિરપ કે એવું કઈ લઈ લો છો દરરોજે દરરોજ? દરરોજ નહીં, થાય લઉં. ઓકે, કેટલા દિવસે થાય? અઠવાડિયે એક વાર થાય કે કેવી રીતે થાય? મહિનામાં એકાદ બે વાર થાય? મહિને થાય, 3 મહિના થાય. બરાબર છે. તો હું તમને 2 ઔષધો સૂચવું છું. તમારે એ ઔષધો લેવાના છે, નિયમિત લેવાના છે. એક કફ કેતુ રસ નામની ગોળી આવે છે અને બીજી એક આવે કફ કેતુ રસ. જી, આપના ટીવી નો અવાજ બંધ કરી તમારો દેશો ટીવી નો અવાજ બંધ કરો. હા, એક મિનિટ. હાલો, કરી દીધો. હા, કફ કેતુ રસ. હા, એની 2 ગોળી. ચંદ્રામૃત રસની 2 ગોળી ભૂકો કરી મધ સાથે ચાટી જવાની. બીજું તમે હા, મધ સાથે ચાટી જવાની ખાલી પેટે. બરાબર છે? હા. અને બીજું એક ધ્યાન રાખો કે તમે હંમેશા નાકમાં ટીપા નાખવાના, તલના તેલના 2 ટીપા નાખવાના, બંને નાકમાં 2 ટીપા. બરાબર છે? તલના તેલના. બરાબર છે. અને બીજું એક, તમે જયારે ફેક્ટરી પર તમારા ઘંટી પર કામ કરતા હોય ને લોટ ઉડતો હોય તો તમારે શું કરવાનું? દિવેલ હોય, તલનું તેલ, કોઈ પણ ચિકાસ વાળું જે દ્રવ્ય છે. બરાબર છે? જી, આપના આજુબાજુથી બહુ અવાજ આવી રહ્યો છે. દર્શક મિત્રોને ખાસ વિનંતી રહેશે કે તેમને જો આજુબાજુથી અવાજ આવી રહ્યો તો તે શાંતિથી કોલ કરી કામમાં ડિસ્ટર્બન્સ આવે અને પેલું થઈ શકે. આપણે એક છેલ્લો ઉપાય એમને કહી દઈએ કે એ જયારે ઘંટીમાં કામ કરતા હોય ત્યારે તેલ વાળી આંગળી કરી અને બંને નાક ઉપર થોડું તેલ લગાડી લેવાનું. એટલે શું થશે કે જે એના ડસ્ટિંગ થતું હોય ને, જે પાવડર નીકળતો હોય તો કમસે કમ સીધું ઇન્હેલેશનમાં શ્વાસમાં અંદર જતું હોય અને ઇરિટેશન કરીને ખાંસી પેદા કરી શકે. બરાબર છે? કેમ કે ફેફસા માટે ફોરેન બોડી છે અને અંદર આવી ગયું છે તો એ બહાર કાઢશે ને એટલે ખાંસી આવ્યા કરશે. તો એ વખતે શું કરવાનું? એને રોકવા માટે કમસે કમ બંને નાકમાં થોડું તેલ લગાડ્યું હોય 30-40-50% તો એ ડસ્ટિંગ ત્યાં રોકાઈ જાય. કેમ કે ચિકાસ હશે એટલે ત્યાં ચોટી જશે એટલે અંદર નહીં જઈ શકે તો એમને પણ એમને રાહત થઈ શકે. જી, આપણી સાથે વધુ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો, નમસ્કાર. ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? પૂનમબેન. જી, ક્યાંથી વાત કરો છો? પાલનપુર. જી, જણાવો. જી પૂનમબેન, આપનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો, ફરીથી જણાવશો? आपको कफ की तकलीफ है? अच्छा जी. कितने समय से है? आपकी आवाज बहुत कट रही है, आप फोन नजदीक रखिए. 1 महीने. 1 महीने से है. और सूखी खांसी है या कफ वाली खांसी है? कफ वाली है. बुखार वगैरह कुछ है? कफ भर गया. अच्छा, फेफड़ों में कफ भरा हुआ लग रहा है. और कितने समय से है? 1 महीने. 1 महीने से. कोई दवाई चल रही है आपकी? नहीं कुछ. कोई चल नहीं रही. क्या? घरेलू. अच्छा, घरेलू उपचार कर रहे हैं. ओके, मैं यहाँ से 2 दवाई आपको सूचित करता हूँ. एक तेल मालिश के लिए सूचित करता हूँ. आप टीवी के ऊपर सुनिए. ओके. यहाँ से फोन कट होगा. हाँ. इनको जो 1 महीने से खांसी हो रही है, बहुत लंबे समय से नहीं है, तो एक पंचगुण तेल आता है, उसको थोड़ा सा 2 से 3 चम्मच एक छोटी सी कटोरी में लेके उसको थोड़ा सा गर्म करना है और वही तेल का छाती के ऊपर, पीठ के ऊपर और गले में हल्की सी मसाज करना है 2 से 4 मिनट के लिए. उसके बाद क्या होता है, उसकी सिकाई करनी है. सिकाई करने के लिए कुछ भी कर सकते हैं, या कोई इलेक्ट्रिक बैग भी आती है या कोई कपड़ा है तो लोहे की या कढ़ाई के ऊपर रख के उसको थोड़ा सा गर्म करके सिकाई कर सकते हैं, तो तुरंत वो कफ निकल जाएगा और खांसी वगैरह कम होती जाएगी. दवाई लेने के लिए एक पाउडर में सूचित कर रहा हूँ, उनको नोट कर लीजिए. शीतोपलादी चूर्ण 100 ग्राम लेना है, सुरुंग भस्म उसमें 10 ग्राम डालनी है और शुद्ध टंकण भी 10 ग्राम डालना है. 3 चीजें हो गई. 100 ग्राम 10 ग्राम 10 ग्राम, उस सब मिला के उसमें से 1 चम्मच सुबह शाम शहद के साथ उसको चाट लेना है. और शहद के साथ लेने के बाद 15 मिनट के लिए पानी नहीं पीना है. बहुत अच्छी तरह से 3 से 7 दिन में आपकी खांसी मिट जाएगी. जी जी, આપણી સાથે મિત્ર જોડાઈ ગયા છો. હેલો. નમસ્કાર. ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો?
જે દર્શક મિત્રોને વિનંતી રહેશે કે તે ફોન કરે ત્યારે તેમના ટીવીનો અવાજ બંધ રાખે. તો ડોક્ટર, દર્શક મિત્રોના સતત ફોન આવી રહ્યા છે, તો ઘણા બધા દર્શક મિત્રોના કોમન ક્વેશ્ચન હોય છે કે તે લોકોને ખૂબ જૂની ખાંસી છે, તો તે જ્યારે એલોપેથી દવાઓ લે છે ત્યારે ટેમ્પરરી બંધ થઈ જાય છે, ત્યારબાદ દવા બંધ કરવામાં આવતા ફરીથી તેમને તે રોગ શરૂ થાય છે. તો તેનો જડમૂળમાંથી તેને કાઢવા માટે સચોટ આયુર્વેદિક ઉપચાર શું છે? હા, એટલે એમાં કેવું હોય છે કે બધાની એવી હોય છે કે આયુર્વેદ હંમેશા વાર લગાડે, એલોપેથી ઝડપથી મટાડે. પણ એ અત્યારે મટાડી દીધું, આવતીકાલે શું થશે કોઈને ખબર નથી. જિંદગીભર પીડાઓ ભોગવવી છે, દુખાવા ભોગવવા છે, ખાંસીને એમને રાખવી છે, જૂની શબ્દ આવી જાય, જૂનો મરડો, જૂની ખાંસી, જૂનો તાવ, બધું જૂનું થાય ત્યાં સુધી સંગ્રહ રાખવું છે. કાયમી રોગમાંથી બહાર નીકળવું નથી. આયુર્વેદ તમને રોગમાંથી બહાર નીકાળી શકે, મોતના મુખમાંથી પણ બહાર નીકાળી શકે. અત્યારે આપણે જોઈએ છીએ કે વાયરલ ઇન્ફેક્શનને કારણે ઘણા લોકો હેરાન થઈ રહ્યા છે. ખરેખર હું કહું છું કે અમે 800 થી વધારે દર્દીઓ કોરોનામાં જોયા છે હોમ આઇસોલેશનમાં. એક પણ દર્દીને એમનું મૃત્યુ નથી થયું. ફક્ત 6 દર્દીઓને ઘરમાંથી હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હોય એવી કન્ડિશન આવી. અને 32 લોકો એવા હતા કે જેમને હોસ્પિટલાઇઝ હતા, 24 કલાક ઓક્સિજન આપવા છતાં SpO2 80 થી 82 રહેતું હતું. એવા 32 લોકોને 3 થી 7 દિવસની અંદર ઓક્સિજન વગર સારી રીતે શ્વાસ લેતા અને ડિસ્ચાર્જ લેવડાવી અને ઘરે પાછા લાવી શકાયા. તો આ આયુર્વેદની આ ચિકિત્સાનો પ્રભાવ છે. એટલી બધી ઉચ્ચતમ કક્ષાની ઔષધિઓ છે કે ચમત્કારિક પરિણામ આપી શકે. જી જી ડોક્ટર, તો આપણે જણાવ્યું કે તેને જડમૂળમાંથી કેવી રીતે કાયમી આયુર્વેદ સારવાર જ મટાડી શકે. હા. તો ડોક્ટર, હું આપને પૂછવા માંગીશ કે જો કફ, તે પહેલા આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? ભગવાનભાઈ. જી, ક્યાંથી વાત કરો છો? સુરતથી. જી, જણાવો આપનો પ્રશ્ન. મારો પ્રશ્ન એ છે કે 6 વર્ષથી મેં છે ને આપણે સ્ટેન્ડ મૂકેલા છે. બરાબર. તો સ્ટેન્ડ મૂકેલા છે, મારે વેક્સિન લેવાય કે ન લેવાય? અચ્છા, તમે સ્ટેન્ટ મૂક્યા છે હૃદયમાં અને તમારે વેક્સિન લેવી છે? હા, એટલે વેક્સિન લેવાય કે ન લેવાય? હા, એટલે એમાં સ્ટેન્ટ મૂકેલા હોય તો વેક્સિન લેવામાં વાંધો નથી. તમારી માનસિકતા એવી હોય કે મારે વેક્સિન લેવી છે તો લઈ શકાય, એમાં કશો વાંધો નથી. હા, એટલે કોઈ બીજી કોઈ આપણે શરીરને નુકસાન તો નહીં થાય ને? ના, કોઈ નુકસાન ન થઈ શકે. પણ આયુર્વેદ સારવાર પણ તમારે ઇમ્યુનિટીને વધારવા માટેની જે ઇમ્યુનિટી બુસ્ટર ઔષધો હોય તો એ વૈદ પાસેથી, અમારે ત્યાંથી પણ મંગાવવા હોય તો પણ તમે આ સમય દરમિયાન મંગાવી શકો છો. વેક્સિન પણ તમે મુકાવી શકો છો. થેન્ક યુ. જે ડોક્ટર, તો જે આ ખાંસી, જે કફ છે, ઉધરસ છે, તો જો તેની લાંબા ગાળા સુધી સારવાર ન કરવામાં આવે તો શું તે લાંબા સમય બાદ કોઈ અન્ય બીમારીમાં પરિણમી શકે છે? ચોક્કસ પરિણમી શકે છે. કાશ શબ્દની વાત કરું કે એને સંસ્કૃતમાં કાશ કીધું છે ને, એની વ્યુત્પત્તિ, સંસ્કૃતમાં કોઈ પણ શબ્દ કેવી રીતે ઉત્પન્ન થાય ને એને વ્યુત્પત્તિ કહેવામાં આવે છે. તો કાંસાની થાળી હોય અને ચમચીથી તમે એને ટકોરા મારો તો જે અવાજ ઉત્પન્ન થાય ને, એટલે એ જે છે ને કાંસાની થાળીમાંથી ઉત્પન્ન થતો અવાજ હોય, એક્ઝેક્ટ એવો જ અવાજ માણસ ખાંસી ખાય ત્યારે આવે. બરાબર. એટલે કાશ શબ્દ એની ઉપરથી પડ્યો કે ખાંસીને સંસ્કૃતમાં કાશ કહેવામાં આવે. એટલે કાંસાના વાસણમાંથી ધ્વનિ જે ઉત્પન્ન થાય એના જેવો અવાજ હોય અંદર, એ રોગનું નામ છે કાશ. હવે ખાસ કરીને એ કહીએ કે કાયમી મટાડી શકાય છે. ચિકિત્સાની શરૂઆત જો હોય તો શરૂઆતના ફક્ત 2 થી 5 દિવસ કે 7 દિવસમાં આ રોગને મટાડી શકાય. અને લોકો મહિનાઓ વર્ષો સુધી હેરાન થતા હોય છે. હળદર એક સારામાં સારું દ્રવ્ય છે. ઇલાયચી છે, તજ છે, લવિંગ છે, આપણા ઘરગથ્થુ એવા છે કે અત્યારે હાલ ખાંસી આવતી હોય અને તમને કશું જ નથી, ઇલાયચીનો ખાલી એક દાણો મોઢામાં મૂકી દો અને આખા દિવસ માટે તમે 3 કે 5 કે 7 દાણા ચાવી જાઓ તમે, તો અત્યારે તમને રાહત આપી શકે. તજનો ટુકડો હોય તો એ પણ રાહત આપી શકે છે. બીજી કોઈ પણ એન્ટીબાયોટિક લઈને કફ સુકાવીને અંદર સપ્રેસ કરીને દિવાલોને ખરાબ કરવી, એના કરતા આ નિર્દોષ ઔષધિઓ વધારે સારું કામ કરી શકે. જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. હેલો, મને ડોક્ટર સાથે વાત કરવી છે. જી નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. પહેલા આપનું નામ જણાવશો અને ક્યાંથી વાત કરી રહ્યા છો? હું સુરતની મિસેસ પ્રેરણા બોલું છું. જી, જણાવો. મારે છે ને છેલ્લા કેટલાય 5-6 વર્ષથી દીકરો પદાર્થ નીકળે છે, વારંવાર સંડાસ જવું પડે છે અને તેની સાથે પીઠના ઉપરના ભાગમાં દુખાવો થાય છે, બળતરા થાય છે, પીઠમાં પણ બળતરા થાય છે, પગના તળિયામાં પણ બળતરા થાય છે, આંખોમાં બળતરા થાય છે. અને બીજું, મારે છેલ્લા કેટલાક દિવસો, મહિનાથી લગભગ ઘૂંટણની મારી પગના પંજા સુધી સોજો છે. અને મારે ખાવા પીવાનું હોય. પહેલા મારી વાત સાંભળી લો તમે. ધીમે ધીમે હું જે પ્રશ્ન પૂછું એ પ્રમાણે તમે કરો. તમારે
ખાંસીને લગતું ફેફસાને લગતા પ્રશ્નો કરો, ટુ ધી પોઈન્ટ જવાબ આપો. તમને ખાંસી કેવું કઈ છે કે નહીં? ખાંસી બી નથી, કફ નીકળ્યા કરે છે, સવારમાં વધારે નીકળ્યા. આખો સવાર વારંવાર ગળું ખરાબ થઈ જાય. સારું. પણ વધારે મારે પ્રોબ્લેમ પેટનો છે, ચીકણો જે પદાર્થ નીકળે છે ને અને લીધે વારંવાર સંડાસ જવું પડશે, એટલે બપોરે અને રાતના ખાવાનું મોડું થાય છે. સમજી જી, ગયો. આપણે એટલે આ પ્રોબ્લેમ દૂર થતો તમે ફક્ત નથી. બોલો નહીં, મારી વાત સાંભળી લો. એક એક પ્રશ્ન. તમને કફ કેવો નીકળે? સફેદ નીકળે, પીળા હોય કે કેવો હોય છે કફ? સફેદ જેવો, પીળા જેવો એવો. ટુ ધી પોઈન્ટ એક જ વાક્યમાં જવાબ આપો, બહુ લાંબુ ના બોલો, એટલે આપણું નિદાન તરત થઈ શકે. સમયનો અભાવ હોય છે અહીંયા, એટલા માટે. તમને કેટલી વખત મળ પ્રવૃત્તિ થાય છે દિવસ? મારે 4-5 વાર જમ્યા પછી જવું પડે કે ન જવું પડે? જવું પડે છે, અને પહેલા 3 વાર જવાનું થાય. રાતના સુધી 12-12:30 1 વાગે પણ જવાનું. સારું. તમને ચિકાસ આવે કે ન અને આવે? મારે જે બહુ મોડું થાય છે, બપોરનું ખાવાનું મોડું થાય છે, રાતનું ખાવાનું પણ મોડું થાય છે. પેટના ઉપરના ભાગમાં દુખ્યા કરે છે અને આખા શરીરમાં જગ્યાએ બળતરા થાય છે. જી મેમ, Okay. ડોક્ટર આપને સારું. પ્રશ્ન પૂછે છે, તેનો આન્સર આપો. તમને પેટમાં દુખે પણ ખરું અને મળ પ્રવૃત્તિ માટે પણ જવું પડે એવી તકલીફ થાય છે? હા, જેમ મોરડામાં પણ. નિયમિત રીતે સારવાર કરાવો, અને તમારે વધારે તકલીફ હોય તો અમારે તે હોસ્પિટલ ઉપર ફોન કરી અને હા, એટલે તમારે સમયનો અભાવ છે. હા, સમયનો અભાવ છે. સાંભળો, તમારો સમય અરે શું કે ચા કોફી કઈ પીતું ને સુકાઈ ગઈ હતું. પણ દૂધ લેવાનું પસંદ કરું છું, કે મારામાં શું કે કેલ્શિયમની કમી થઈ ગઈ છે. સારું. સાંભળો, તમે અહીંથી ઘૂંટણમાંથી ટપકા જી, આપનો ફોન કટ તમારો થાય છે. ફોન અહીંથી અમે કાપીએ છીએ. પહેલા તમારે વધારે પ્રશ્નો હોય, કેમ કે આમાં આપણે ઘણા બધા દર્શક મિત્રોના કોલ લેવાના છે, બધાને ન્યાય આપવાનો છે. બરાબર છે? ના, એટલે તમે હા, એટલે ચીકણો પદાર્થ જે કીધું છે એ શરદી કપ છે, પણ મારે આ રીતે ખાવા પીવાનું જે મોડું છે એની લીધે હું એ કહું કે ચીકણો પદાર્થ આમ છે ને. હા, એ આમ છે. તમે દવાઓ જે તમને લખાવી છે એ લઈ લો. એક વધારાની યષ્ટિમધુ ઘનવટી ચૂસો, તમારી બળતરા ઓછી થઈ જશે, કફ પણ તમને ઓછો થશે. અને જે દવાઓ સૂચવી છે એને લેજો, તમે નિયમિત રીતે લેજો. બરાબર છે? વધારે જરૂર પડે તો હોસ્પિટલ ઉપર ફોન કરી સાંભળી લો. તમે હવે આપણે ફોન કાપીએ છીએ. તમે હોસ્પિટલ ઉપર ફોન કરી વ્યક્તિગત વધારે કહેજો, ત્યાં સાંભળશે અમારા આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ, અને એ પ્રમાણે તમને જવાબ આપશે. તમારે કન્સલ્ટિંગ કરાવવું પડે એ માટે, અને એ માટેનું જે કંઈ છે એ વ્યવહાર જે થતો એ પ્રમાણે કરીને તમને ઘેર બેઠા ઔષધો પણ મોકલીશું. તમારી પ્રશ્નોનું કાયમી નિરાકરણ પણ કરાવી શકીશું. જી ડોક્ટર, દર્શક મિત્રોના સતત ફોન આવી રહ્યા છે, પણ આપણી પાસે ક્યાંક સમયનો અભાવ છે. આપે ખૂબ સરસ માહિતી પૂરી પાડી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી ફેમિલી ડોક્ટરમાં આજે આટલું જ. મને રજા આપશો. નમસ્કાર. શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.